મિત્રો આવો વિડીયો તમારે બનાવો તો આપણે 1 મિનિટની અંદર તમને આ વિડીયો કાઇનમાસ્ટરની અંદર શીખડાવી શકે છે। મિત્રો આ ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ ચાલે છે બહુ સુંદર મજાનો, અને આનું એડિટિંગ કરતાં હું તમને 1 મિનિટની અંદર શીખડાવવાનો છું કાઇનમાસ્ટરની। એટલે નવા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અને આપણા વિડીયોની અંદર ઓછી લાઇક આવે છે એના લીધે આપણે વિડીયોને લાઇક કરી લો અને વિડીયો કરી લો આપણે સ્ટાર્ટ। તો દોસ્તો પહેલો તો આપણે આવો કેમેરાથી વિડીયો એક બનાવી લેવાનો છે, એના પછી એક વિડીયો તમને આલવાનો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અથવા અમારી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર તમે જોડાશો એટલે તમને વિડીયો મળી જશે। આપણે વિડીયો કરી લઈએ સ્ટાર્ટ। તો મિત્રો ઓલરેડી આપણે કાઇનમાસ્ટરની અંદર આવી ગયા છે, એના પછી આ જે કન્ટિન્યુ નેવો છે એની અંદર ઓકે કરવાનું છે, અને 9:16નો રેશિયો લઈ લેવાનો છે। એના પછી ખૂણામાં દેખાઈ રહ્યું નેક્સ્ટ કરવાનો છે। એના પછી આપણે વિડીયો લઈ લેવાનો છે, જેમ કે જે આપણો એક્ટિંગ કર્યો હોય છે એ વિડીયો લઈ લેવાનો છે। જેમ કે આ જ વિડીયો આપણે લઈ લઈએ, આની અંદર જઈને ઓલરેડી વિડીયોની અંદર જઈ અને આપણે જે એક્ટિંગ કરી છે એ વિડીયો લઈ લેવાનો છે। આ વિડીયો છે, અને આને આપણે જે દેખી લઈએ અને ક્રોપ કેટલો કરવાનો છે। તો આપણે વિડીયોને પહેલાંથી જોવો એટલે ખબર પડી જશે। તો બંને હાથ આવે એટલા સુધી રાખી અને આપણે ક્રોપ કરી લેવાનો છે। 1 જ મિનિટ ફરી એકવાર જોઈ લઈએ। આટલા સુધી રાખીને આપણે વિડીયોને હવે ક્રોપ કરી લેવાનો છે આવી ટાઈપે, પાછલો ભાગ, અને આનો અવાજ છે એ આપણે બંધ કરી લેવાનો છે આવી ટાઈપે। હવે મિત્રો આપણે એક બીજો વિડીયો લેવાનો છે, એની અંદર આપણે હવે જવાનું છે મીડિયાની અંદર, અને આપણે ફરી એકવાર વિડીયો લઈ લેવાનો છે આવી ટાઈપે। તો આ વિડીયો લઈ લેવાનો છે, અને આ વિડીયોને આપણે સાઉન્ડ સિસ્ટમ છે એટલું બંધ કરી લેવાનું છે। હવે આપણે વિડીયોને ચાલુ કરીએ તો આટલા સુધી આપણે રાખવાનો છે, અને આ આપણે બાકીનો પાર્ટ છે ક્રોપ કરી લેવાનો છે। મિત્રો આ વિડીયો તમારે જોતો હોય ને જે આત્માવાળો, તો અમારા ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, અથવા અમારી ટેલિગ્રામ ચેનલ છે ને એની અંદર જોડાશો એટલે તમને મળી જશે। અને અમારી ચેનલ જે ટેલિગ્રામ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો, અને એની અંદર આપણે બધું મટીરિયલ એની અંદર આપણે મળી જશે તમને એની અંદર પણ। તો આપણે વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે। હવે આપણે લેયરની અંદર જઈ અને મીડિયાની અંદર જઈ અને વળી આની અંદર જઈ અને આપણે વળી એક વિડીયો લઈ લેવાનો છે। એને પછી નેચેવાળા ભાગમાં જઈ અને જે આની અંદર જઈને MP3 કરવાનો છે, અને વિડીયો આપણે ડિલીટ કરવાનો છે, અને બંનેના અવાજ બંધ કરી લીધા। આપણો વિડીયો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો। તો મિત્રો જે પણ વિડીયોનો અવાજ ડબલ છે એ વિડીયોનો અવાજ આપણે બંધ કરી લેવાનો છે આવી ટાઈપે, તો આપણો વિડીયો પ્રોફેશનલ બનશે આવી ટાઈપે। તો છે ને મિત્રો હાવ આસાન, 1 જ મિનિટની અંદર આ વિડીયો તમે એડિટિંગ કરવાનું શીખી શકશો। વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। હવે આપણે વિડીયોને સેવ કરી લેવાનો છે, તો આપણે ખૂણામાં દેખાઈ રહ્યો છે આની અંદર જવાનું છે। એના પછી જે તમે જોઈ શકો છો ફૂલ HDમાં તમે 1080p વિડીયો સેવ કરી શકો છો। તો સેવવાળા બટનમાં જઈ અને આપણે વિડીયોને સેવ કરી લેવાનો છે આવી ટાઈપે।